હવે આગળ વાત કરીએ તો માગરોળની માગરોળ સરકારી હોસ્પિટલમાં કોવિડ સેન્ટર શરૂ કરવા જિલ્લા કલેક્ટરની રજૂઆત કરાઈ. માંગરોળ તાલુકાની ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને સરકારી હોસ્પિટલ ખાતે જ સ્થાનિક કોવિડ સેન્ટર મળી રહે અને તે માટે જિલ્લા કલેક્ટરશ્રીને માંગરોળ તાલુકા પંચાયત પ્રમુખ જેઠાભાઈ ચુડાસમા, પૂર્વ જિલ્લા પંચાયતના પ્રમુખ રામભાઈ કરમટા, જૂનાગઢ જિલ્લા પંચાયતના ચેરમેન જીવાભાઈ સોલંકી, હરિભાઈ ખેર, ગોવિંદભાઈ ચાંદેરા, તાલુકા સદસ્ય ઈશાક ખેબર, ગોવિંદભાઈ ગોહેલ તથા પત્રકાર જીતુ પરમાર દ્વારા રૂબરૂ મુલાકાત કરી રજૂઆત માંગરોળની પ્રજાને સ્થાનિક સગવડતાઓ મળે તે માટે આજે કલેક્ટર સાહેબ સહિત અધિકારીઓની રૂબરૂ મુલાકાત લેતા અધિકારીઓ દ્વારા તાત્કાલિક શરૂ કરવા બહેનદારી આપી હતી, જેના અનુસંધાને જિલ્લા ભાજપ પ્રમુખ કિરીટભાઈ પટેલ અને જિલ્લા પંચાયત પ્રમુખ દિનેશભાઈ ખાતરિયા આવતીકાલે માંગરોળ સરકારી હોસ્પિટલની મુલાકાત લેશે. જીતુ પરમાર, ZSTV, માંગરોળ. આજે અમે બધા માંગરોળ તાલુકાનું ભાજપ આગેવાનો પ્રતિનિધિમંડળ જૂનાગઢ માનનીય કલેક્ટર સાહેબને, જિલ્લા આરોગ્ય અધિકારી સાહેબને, જિલ્લા પંચાયતના પ્રમુખશ્રીને, અમારા ભાજપ પ્રમુખશ્રી કિરીટભાઈને મળવા માટે કોવિડ હોસ્પિટલ ચાલુ કરવા માટે ગયેલા હતા. રામભાઈ કરમટાની આગેવાની છે, અમે તમામ પ્રતિનિધિઓને મળ્યા છીએ અને તમામે આવતીકાલે 11 વાગે સરકારી હોસ્પિટલ CHC સેન્ટર માંગરોળની મુલાકાત લઈ અને શક્ય એટલું વહેલું, ફક્ત 2 દિવસમાં અહીંયા કોવિડ હોસ્પિટલ ચાલુ કરશે એવું આશ્વાસન અમને આપેલ છે. આજના પ્રતિનિધિમંડળમાં અમે તમામ માંગરોળ તાલુકાના તમામ ભાજપના આગેવાનો વતી ત્યાં રજૂઆત કરવા ગયા હતા અને અમને સારો પ્રતિસાદ